त्यागी थाव के न थाव एना एना उपर डिपेन्ड करे कहीं बधा न थाय आपणे अमेरिका जाव कि इंडिया में रहेवू ई व्यक्ति उपर डिपेन्ड करे छे पण अमेरिका जाय कि इंडिया में रहे कमावू ई एनो बेसिक सिद्धांत छे आ पैसा कमावा अमेरिका शू करवा जाए पैसा कमावा अहीं भी पैसा कमावा कोई ने एम कहूँ अमेरिका जाइने कमाव कोई ने एम कहूँ हूँ इंडिया में कमाव पैसा कमावा ई मेन चीज छे एम पदार्थनो त्याग करवो के न करवो ए व्यक्ति उपर डिपेन्ड करे छे पण एमानी आसक्ति छोड़वी ई बे जणाने काम करवानुं छे पदार्थ होय तोय भले अने पदार्थ ना होय तोय भले घणी वार एवा व्यक्तिओ आपने जोवा मळे एनी पासे आ दुनियानुं बधुं ज होय छतां ई माणस विरक्त होय आ ए माणस विरक्त होय महात्मा गांधी जे रायचंद शेठनी वात आत्मकथामां लखी ए रायचंद शेठ एवा ज हता 25 वर्षनी उमर मुंबईमां मोटी पेढ़ी चाले पण बापू एम कह्युं कि ज्यारे ज्यारे हूँ एनी पेढ़ीए गयो एना टेबल उपर धार्मिक पुस्तक होय मारी साथे गांधीजी के एने कोई दी व्यवहारिक वात ज नत करी धर्मनी वात करे धर्मनी चर्चा करे रायचंद शेठ अने आजे तो एमनो घणो बधो भी प्रचारी छे गांधीजी एमने गुरु मानता ई गृहस्थ हता धनवान हता सारी पेढ़ी चलावता था पण एकदम जगत में पाछा ई विरक्त पण हता बापूए तो बहु आग सुधी लख्यू के अमुक अमुक मोटा मोटा मेलाओं में जाइए न्या जे मने प्रेरणा न मळी ई आ रायचंद शेठनी पेढ़ीए मने प्रेरणा मळी गीतानो संदेश आ छे एनी वस्तु पदार्थनो दोष नथी एमां आसक्ति न राखवी एक पॉइंट आ नड़े एवुं न करो बीजो पॉइंट भगवान कृष्ण काले आपणे जे जोयो कृष्ण भगवान बोल्या राग द्वेष वियुक्तेस्तु विषयानिन्द्रियेश्चरन् आत्मवश्येर विधेयात्मा प्रसादमधिगच्छति। भगवाने एक बात की थी कि जो जीवन में प्रसन्नता जोती हुई तो राग ने द्वेष छोड़ी देवा कोई ना मा राग नहीं कोई ना मा द्वेष नहीं राग ने द्वेष मानस ने दुखी करे छे। एक चीज कृष्ण भगवान बहु सारो आमा पॉइंट आखो बतावे छे कि जेना राग द्वेष छूटी जाए ने एनु दिल एनु अंतकरण चोखू थई गयो। प्रसाद शब्दना त्रण अर्थ थाय एक तो आपणे भगवाननो अहींया शुं बोल्या आत्मवश्येर विधेयात्मा प्रसादम अधिगच्छति ई प्रसादने पामे छे प्रसादने पामे छे एटले एक तो आपणे प्रसाद शब्द सर्वजानिक बधा लोको जाणे भगवाननो बीजो प्रसाद शब्दनो अर्थ थाय प्रसन्नता जेना राग द्वेष छूटी गया ए माणस प्रसन्न रही शके જે રાગી હોય અને જે દ્વેષી હોય એ માણાને પ્રસન્નતા ના હોય આ એ દ્વેષી જેનામાં દ્વેષ હોય માણાનું કોઈક નામ બોલે ત્યાં આ ભડકો થઈ જાય એને શાંતિ ન હોય રાગ હોય તો બી આ થાય દ્વેષ હોય તો બી થાય એટલે ભગવાન કે રાગ દ્વેષ જેના છૂટે એ માણસ પ્રસન્ન રહી શકે છે એ માણસનું અંતઃકરણ શુદ્ધ થાય છે રાગ અને દ્વેષ રોગ છે જો સ્વચ્છ સ્વાસ્થ્ય છે ને એ સ્વાભાવિક ગુણ છે હરેક માણસ સ્વસ્થ જ હોય રોગ તો બહારથી એન્ટ્રી કરે છે અને રોગ તો બહારથી એન્ટ્રી કરે છે બાકી સ્વભાવ માણસનો કેવો છે સ્વસ્થ રહેવાનો સ્વભાવ છે કોઈ પણ કારણસર કોઈ બેક્ટેરિયાથી કોઈ વાયરસથી કોઈ ખાણીપીણીથી કોઈ બી પ્રકારે રોગ શરીરમાં એન્ટ્રી કરે છે બાકી માણસ મૂળ સ્વસ્થ છે એમ આપણું અંતઃકરણ મૂળ જીવનો જીવ તો ચોખ્ખો જ છે પણ રાગ દ્વેષ કામ ક્રોધ માન ઈર્ષ્યા આ બધાય રોગ બહારથી એન્ટ્રી કરેલા છે ભગવાન કહે છે કે ઈ જ્યારે રાગ દ્વેષ છૂટી જાય એટલે માણસનું અંતઃકરણ શુદ્ધ થાય અને અંતઃકરણ શુદ્ધ હોય એટલે માણસ સુખી હોય પ્રસન્ન હોય ભગવાન કેવું લખે आत्मवश्येर विधेयात्मा प्रसादम अधिगच्छति प्रसादे सर्व दुःखानां हानिरस्योपजायते। जारे माणसनु चित्त स्वच्छ बने अटले एना बधा ज दुखो पण नाश पामे छे प्रसादे सर्व दुःखानां हानि अस्य उपजायते। जेनु चित्त स्वच्छ बन्यु अंतःकरण शुद्ध थयु એના બધા જ દુઃખ દૂર થઈ જાય છે પ્રસન્ન ચેતસો હ્યાશુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે અને જેનું ચિત્ત સ્વચ્છ બન્યું
એ માણસની બુદ્ધિ પણ સ્થિર થઈ જાય છે, પછી એમાં ક્ષોભ નથી કોઈ પ્રકારનો થતો, નથી કોઈ ઉદ્વેગ આવતો, નથી કોઈ ટેન્શન આવતો. અને કૃષ્ણ ભગવાનની સાથે એ પણ વાત કીધી, નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય, જેનું જેના ઇન્દ્રિયો અંતઃકરણ નથી જીતાણા, ભગવાન કે એને તો બુદ્ધિ જ નથી. નાસ્તિ બુદ્ધિ અયુક્તસ્ય નચાયુક્તસ્ય ભાવના, જે વિષય જેવું છે એને કોઈ પ્રત્યે સારો ભાવ પણ હોતો નથી. એ શ્લોકમાં આપણે પછી જઈએ, પણ આ બે જે વાત કીધી ભગવાને રાગ દ્વેષની, એનો એક ચાર્ટ હું તમને બતાવું. તમે ક્યારેક જોયો બી હશે કથામાં, જીવનમાં સ્નેહ હોવો જોઈએ, પણ એ સ્નેહ ઘટી જાય એટલે દ્વેષમાં પરિણામ પામે, અને સ્નેહ કોઈનામાં જોઈએ એથી વધી જાય એટલે એ રાગમાં પરિણામ પામી જાય. બહુ સરસ આ ચાર્ટ છે કે એની બાઉન્ડરી છાંડે એટલી વસ્તુ દોષમાં આવી જાય. ઇન્ડિયાની પાકિસ્તાનની બોર્ડર હોય, બોર્ડરની આ બાજુ રહો ત્યાં સુધી કાંઈ વાંધો નહીં, એક પગલું ઓલી બાજુ મુકાઈ ગયો એટલે ભૂખા બોલી જાય, પછી ક્યારે છૂટી એનું કાંઈ નક્કી નહીં. હા, હું કરવા આવ્યો હતો ને કેમ આપણે ભૂલમાં વિયાઈ ગયા હોય બરાબર, પણ તોય તે બાઉન્ડરી છૂટી ગઈ એટલે પછી શું થાય એ કંઈ નક્કી નહીં. એમ હરેક ચીજની ગુણ અને દોષ છે ને એની બાઉન્ડરી હોય છે. જેમ દાખલા તરીકે ક્ષમા, અને એક બાજુ ગુસ્સો કરવો, ખીજાઈ જવો કે વેર વાળી લેવું બરાબર, પણ એ બેની બાઉન્ડરી હોય. અમુક સમય સુધી ક્ષમા રાખવી જોઈએ, અમુક સમય જાય એટલે પછી એ તમારે ક્ષમા પણ દોષમાં પરિણામ પામી જાય. અમુક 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 કાર્યો એવા થતા હોય, બેન દીકરીઓ ઉપર કોઈ કુદ્રષ્ટિ કરતા હોય, હેરાન કરતા હોય, અને આપણે અહીંયા ઊભા હોય ને પછી આપણે એમ કહીએ બાબા એ તો એ હવ હવનો હવ કરે, આપણેમાં હું માથું મારું એમ ન હાલે. ત્યાં જરાક જાવું બી જોઈએ, એની રક્ષા પણ કરવી જોઈએ, પછી ત્યાં ક્ષમાનો માર્ગ ન હાલે. અમુક સમય સુધી ક્ષમા છે એ ગુણ છે, અમુક સમય પછી એનો એ ગુણ પાછો દોષમાં પણ પરિણામ પામી જાય. બાઉન્ડરી છાંડે એટલે ગુણ દોષ બની જાય, અને દોષ છે એ ગુણ પણ બની જાય. એટલે આ સ્નેહ જે છે, સમજવા જેવો ચાર્ટ, સ્નેહ એ ઘટી જાય જેટલો હોવો જોઈએ એટલો ન રહે કોઈનામાં, એટલે દ્વેષમાં પરિણામ પામી જાય. દાખલા તરીકે માતા પિતામાં જેટલો સ્નેહ હોવો જોઈએ એટલો ન હોય એટલે પછી દ્વેષમાં પરિણામ પામી જાય, પછી બા બાપુજી ગમે નહીં, એ બોલે એ ગમે નહીં, એ આપણે અહીંયા દેહમાંથી અહીંયા આવે એ ગમે નહીં, તરત બીજે દી આપણે ટિકિટ લઈ આવી દઈએ, તરત મોકલી દઈએ, એની હાજા માંદામાં સેવા થાય નહીં, કારણ કે હવે એને સ્નેહ જોઈએ એટલો રહ્યો નથી, હવે દ્વેષમાં પરિણામ પામી ગયો. એ વ્યક્તિ ગમતી જ બંધ થઈ જાય. પતિ પત્નીમાં પણ જોજો, જેટલો સ્નેહ હોવો જોઈએ એટલો ન હોય એટલે પછી ધીરે ધીરે એના પ્રત્યે નફરત મળે થવા, ઘૃણા મળે થવા, એનું બોલવું ન ગમે, એનું ચાલવું ન ગમે, કાંઈ કરે એ ન ગમે, એ રાંધે એ ન ગમે, આન લ્યો હું આવા ભજીયા બનાવ્યા, મૂળ ભજીયાનો વાંક ન હોય, વાંક એને મૂળ દ્વેષ થઈ ગયો છે. દ્વેષનું કારણ તો તમે બધા જાણતા જો, હું કરવા થયો હોય, પણ એ વસ્તુ છે એટલી માણસને દુઃખી મળે કરવા, કારણ કે સ્નેહ ઘટી ગયો. વધી જાય તો બી પ્રોબ્લેમ. ઉદાહરણ બહુ સરસ સમજવા જેવું, વરસાદ જેટલો હોય એટલો થાય, જોઈએ એટલો, તો એ પાકને સાનુકૂળ કહેવાયને ફાયદો થાય, પણ એ વરસાદ ઓછો રહી જાય તો એને અનાવૃષ્ટિ કહેવાય, પાક બગાડી નાખે, નુકસાન જાય, અને વરસાદ જોઈએ એથી વધી જાય તો એને અતિવૃષ્ટિ કહેવાય, એ પણ પાકને પીળો કરી નાખે અને બગાડી નાખે, એમાં પણ નુકસાન જાય. અનાવૃષ્ટિમાં પણ નુકસાન છે, અતિવૃષ્ટિમાં પણ નુકસાન છે, વૃષ્ટિમાં ફાયદો છે. એમ જીવનમાં સ્નેહ છે એ ફાયદો છે, દ્વેષ એમાં પણ નુકસાન છે, અને રાગમાં પણ નુકસાન છે. એટલે ગીતા એક વાત કરે, રાગ અને દ્વેષથી પર થાવ. ગીતા જીવનને સ્નેહાળ રાખો, દ્વેષીલું પણ ન બનાવો, રાગવાળું પણ ન બનાવો.